पंचम सत्संग वेद ने जी अपनी आखी छापवानी प्रसिद्ध करवानी जे प्रवृत्ति चाले छे एमां हूँ बधा भक्तजनों ने कहूँ कि जे लोग अत्यारथी नंधावे छे एमना माटे अमे केवी तैयारीओ करी छे। पुस्तकनी साइज नक्की थई गई छे, आ प्रकारनू आ आकारनू पुस्तक आवशे અને બધા પુસ્તક ગ્રંથોને અમે આવી રીતે કપડામાં, આ તો સાદું કપડું છે, આના પર પ્રિન્ટ થયેલું હશે, નીચે કૈવલ લખેલું છે, કંઈ અહીંયા પંચમ સત્સંવેદ હતા સત્કલ સાહેબ લખેલું આવશે, ઉપર કિનારીએ ઉપર કંઈક ભાલતિલક આવશે, અને સરસ દોરીથી વીંટાય એવી સરસ ફીતા દોરી પણ હશે, અને સાથે આ ગ્રંથ આપણો બહુ મહત્ત્વનો છે એ ગમે તેમ હાથમાં લઈને એને વાંચી ના શકાય, એને આવી રહેલ અને રહેલ કે ગોળી તો ગમે તેને કહેવાય, આવી સરસ શીશમની રહેલ આપણે બધાને આપવાના છીએ। આ રહેલ તમે જોઈ રહ્યા છો 12 ઇંચની છે, 12 ઇંચ બાય 6 ઇંચ આપણે આપવાના છીએ, 13 ઇંચ બાય 7 ઇંચ એટલે આમ પણ 1 ઇંચ મોટી ને આમ પણ 1 ઇંચ મોટી। અને એવો આ ગ્રંથ હવે તમે જેવા ગુરુગાદીમાં આવશો અને કાઉન્ટર પર તમને આમ આપશે એટલે પછી અહીંયા જ્યાંથી પ્રોગ્રામ ચાલે ત્યાંથી હાથમાં લઈને ફરશો ના, એના માટે સરસ આવી એક પ્રિન્ટ કરેલી બેગ પણ અમે આપીશું, જેમ સાધુ દીક્ષા સુવર્ણ જયંતિ મહોત્સવમાં આપી હતી પ્રસાદ માટે, એવી આ ગ્રંથ મૂકીને તમને આપવામાં આવશે। અને આ અત્યારથી અમે વિચાર કરી રહ્યા છીએ કે આટલા બધા 4000 લોકો ગ્રંથ લેવા આવશે, મોટા મેદાનમાં આપણે બધાને બેસાડીશું, આ ગ્રંથનું બધાની પાસે પૂજન કરાવીશું, પુષ્પ ફૂલ વગેરેથી, અને આ ગ્રંથમાંથી ગ્રંથનું મંગળાચરણ એનો પણ પાઠ કરાવીશું, ગ્રંથ વિશે થોડી ઘણી સમજૂતી આપીશું, પંચમ સત્સંગ વેદ શું છે અને કઈ રીતે આવે અને લગતું એક સરસ ભજન દીદી આપણે ગવડાવશે, અને દીદી ગવડા એટલે તો પછી રમઝટ જ હોય ને, અને એના માટે અત્યારથી વિચાર કરીએ છીએ કે પરમગુરુ પ્રગટ ભૂમિ બાલકુવેરનું સ્કૂલવાળું બહારનું મેદાન ત્યાં કેટલી મોટી જગ્યાએ જોઈશે ને, ઓછામાં ઓછી 1,00,000 ચોરસ ફૂટ જગ્યાની અંદર આ સમારંભનું આયોજન થશે। જે લોકો અત્યારથી ગ્રંથ નોંધાવશે એમને એમાં ભાગ લેવાનું સૌભાગ્ય મળશે। હવે કારણ કે પહેલાં તો એમ કહેતા જેટલા આવે એમને અમે આવવા દઈશું, પણ હવે એવું નહીં બને, કારણ કે બધાને પાસે ઊભા કંઈ રાખવા બેસાડવા કંઈ કે બધા બેસે ગ્રંથનું પૂજન કરે, આપણે પરમગુરુ પાઠશાળામાં જ્યારે પરમગુરુ મહાપૂજા હોય તો મોડ 700, 800 કે 1000 પાટલામાં આવે, આ તો 4000 લોકો થવાના, એટલે બહુ મોટી વ્યવસ્થા કરવી પડે। બાલકુવેરમાં આપણે પરમગુરુ મહાપૂજાનું આયોજન કર્યું ત્યારે લગભગ 4000 પાટલા હતા, એટલે એવી જગ્યાની અત્યારથી અમે શોધખોળ ચલાવી રહ્યા છીએ અને એમાં આ આયોજન થશે। એટલે અત્યારથી જ કહી દઉં છું કે જે લોકોનો ગ્રંથ તરીકે ગ્રંથના ગ્રાહક તરીકે જે લોકો રજીસ્ટર થયા હશે એમને જ આ પ્રસંગમાં આવવાનું મળશે, બાકી બધાને લાઈવ જોવાના ઘેર બેઠા દર્શન મળશે।
આખો કાર્યક્રમ લાઈવ પ્રસારિત થશે, એ બધા ઘેર બેઠા જોઈ શકશે. અને આ નોંધવાની વાત પણ એ તમને કહું છું કે અત્યારે જે ઝડપે નોંધાઈ રહ્યા છે, આ પૂનમમાં આવતા આવતા લગભગ અમારી ગણતરી તો છે કે 2500 નામ પૂરા થઈ જશે, કદાચ 3000 પણ થઈ જાય. અને હજુ વચ્ચે બીજા 2 મહિના છે, એટલે અમારે બરાબર 4000 નામ થઈ જાય એટલે અમે સ્ટોપ કરી દેવાના છીએ. પછી નામ નોંધવાના નથી. અને જેમના નામ નહીં નોંધાય એમને ત્યાર પછી આ ગ્રંથ મેળવવાના રહેશે. અને અમે આ રેરના 4000 જ ઓર્ડર આપ્યો છે, કે આખા બહુ મોંઘું કામ પડે છે. તમે જુઓ કેટલું સુંદર લાકડું છે, એને એકદમ સરસ પોલિશ કરેલું. આ જુઓ આમાં અમે પ્રિન્ટ કરવાના છે, અહીંયા ગુરુગાદી સારસાપુરી, આ બાજુ સત્યોલ સાહેબ, એટલું લખવાના છીએ. અને એવી સરસ આમ પોડી કરીને આપણે આમાં ગ્રંથ મૂકીને વાંચી શકીએ એવી મજબૂત આ ઘોડી. અને આ હાથથી બનાવડાવવી પડે છે, એક પીસમાંથી બને, એક લાકડામાંથી આ બનેલી છે. એની કારીગરીનું કામ એક જ લાકડામાં, કોઈ સોંધો નથી આમાં. એટલે એ રીતે આ મર્યાદિત જ પહેલી સંખ્યા મર્યાદિત રહેશે. તારીખ લગભગ આમ અત્યારથી જાહેરાત ના કરી શકું હું, પણ કદાચ એવો વિચાર છે કે 14મી જાન્યુઆરીથી આપણે આચાર્ય અર્ધશતાબ્દી સુવર્ણ જયંતી મહોત્સવનો પ્રારંભ કરવાના છીએ. 2021 14 જાન્યુઆરીથી આચાર્ય સુવર્ણ જયંતી મહોત્સવનો પ્રારંભ કરવાના છીએ. 2022 14મી જાન્યુઆરી 50 વર્ષ પૂરા થાય છે, એટલે એક વર્ષ એક કાર્યક્રમ આપણો ચાલશે. કેવા સ્વરૂપમાં ચાલશે એ સ્વરૂપ હજુ વિચારવાનું છે, નક્કી કરવાનું છે. તો 14 જાન્યુઆરીએ આપણે આચાર્ય મહોત્સવ સુવર્ણ જયંતી, ગાદી અભિષેક સુવર્ણ જયંતી મહોત્સવનો પ્રારંભ કરવાના છીએ. અને હું એવી મહેચ્છા રાખું છું કે આ 14 જાન્યુઆરીએ જ બધાને બાલુકેર બોલાવવા, એટલે વગર કામની ભીડ ઓછી થશે. ક્યાં કે પતંગ લૂંટવા કેટલા રહેવાના ને, જેમને આનંદ લૂંટવો હશે ગ્રંથનો એ બાલુકેર આવશે, અને જેમને પતંગ દોડાની લૂંટ કરવી હશે એ ઘેર રહેશે. લૂંટવાનું બેયું જગ્યા મળવાનું. બાલકુર આવશે તો આનંદ લૂંટવાનો મળશે, દિવ્ય પ્રસંગનો લાભ મળશે, નહીં તો ફાટી પતંગ લૂંટવાનો તો છે જ ટાઈમ. તો આ મારે શરૂમાં કહેવું હતું કે ઘણા બધા કહે કે કેવી રીતે પુસ્તક આપશો, કેવું પુસ્તક આપશો. તો કહી દીધું કે આવી જાતની રહેલ આવશે, આવી રીતે વસ્ત્રમાં બાંધેલું પુસ્તક આવશે, અને આ મેં બતાવી તેમ આવી એક થેલીમાં અમે મૂકીને તમને આપીશું. પહેલાં આપી દઈશું, પછી પ્રોગ્રામ આપણો લગભગ 10 વાગે શરૂ થશે પૂજાનો, ગ્રંથ પૂજનનો, પંચમ સસંવેદ ગ્રંથ પૂજન. એટલે બધા ભક્તજનો 9 વાગ્યા સુધીમાં પહોંચી જશે, બધા પોતપોતાનો ગ્રંથ જે નોંધાયો છે મેળવી લેશે હાથોહાથ, અને પોતપોતાની વ્યવસ્થા પ્રમાણે બેસી જશે. અને પછી ગ્રંથ પૂજન વગેરે કામ શરૂ થશે. તો આવો કાર્યક્રમ, કારણ કે ઘણા બધા સંપ્રદાયોના હમણાં એમના ગ્રંથ ધર્મગ્રંથો અંગેના મહોત્સવ ગયા,
હું એક મહોત્સવમાં ગયો હતો, એક સંપ્રદાયના એમના ગ્રંથની શતાબ્દી કે એવું કંઈક કાર્યક્રમ હતો. એમાં જૈનોનો પણ એક એવો મોટો કાર્યક્રમ હતો. એમનો જે ધર્મગ્રંથ છે એને કંઈક અમુક વર્ષો થયા, એનું એમણે બહુ મોટી ઉજવણી કરી હતી. તો આપણો પરમગુરુનો આપેલો પંચમ સસમ વેદ મહત્વનો ગ્રંથ, તો એની પણ એક ભવ્ય ઉજવણી થવી જોઈએ.